પ્રમાણમ પરમમ શ્રુતિ. શ્રુતિ પરમ પ્રમાણ જ્ઞાન પ્રાપ્તિનું શ્રેષ્ઠ સાધન છે. પરમ પ્રમાણ દર્શન દ્વારા પ્રસ્તુત છે પરમામૃતમ સામાયિકનું ધ્વનિ મુદ્રિત રૂપ. પરમામૃતમ સામાયિકની ઓડિયો પુસ્તિકા. પ્રમાણમ પરમમ શ્રુતિ. Veda is the supreme means of knowledge. Param Praman Darshan presents Paramamrutam in the form of an audiobook. પરમમૃતમ જુલાઈ 2022. શ્રી રુદ્ર પ્રશ્નઃ અનુવાક 9 મંત્ર 13. નમોપગુરમાણાય ચાભિઘ્નતે ચ. નમઃ નમસ્કાર. અપગુરમાણાય જાણે કે શસ્ત્ર ઉગામેલું હોય તેમ પાપીઓને ડરાવી રહ્યા છે તેમને. ચ અને અભિઘ્નતે પાપીઓને મારી રહ્યા છે તેવા. ચ તથા જેમ બાળક કંઈક ખોટું કરતો હોય ત્યારે તેને હાથ ઉગામીને ડરાવવામાં આવે છે અને ક્યારેક ટપલી મારીને સમજાવવામાં આવે છે, તેવી જ રીતે પાપ કરનારાઓને પરમેશ્વર ક્યારેક કર્મફળ વડે ડરાવે છે તો ક્યારેક દુઃખદ કર્મફળ આપીને ટપલી મારે છે. એવા ડરાવવાવાળા અને મારવાવાળા પરમેશ્વરને નમસ્કાર કરું છું. પઠન કરતા કનકબહેન સોની. સદગુરુ મુખેથી ગુરુદેવ પરમ પૂજ્ય સ્વામી તદ્રૂપાનંદ સરસ્વતીજીના પુસ્તકમાંથી ઉદ્ધૃત. સંકલન સ્વામીની સત્પ્રિયાનંદ સરસ્વતી. અપ્રયત્નાત પ્રયત્નાદ્વા મૂઢો નાપ્નોતિ નિવૃત્તિમ તત્વનિશ્ચય માત્રેણ પ્રાજ્ઞો ભવતિ નિવૃતઃ. મૂળ પુરુષને દેહાભિમાનીને કરતા ભાવવાળાને મન, બુદ્ધિ અને ઇન્દ્રિય સાથે જેનું સઘન તાદાત્મ્ય છે તેને કર્મના અનુષ્ઠાનથી કે કર્મના ત્યાગથી કદી શાંતિ મળી નથી. શાંતિ છે નહીં અને શાંતિ હોઈ શકે પણ નહીં. તેથી જ અહીં સ્પષ્ટ જણાવ્યું છે કે મૂઢ નિર્વૃત્તિમ ન આપનોતિ. સામાન્ય નવા સાધકોમાં બે પ્રકારની વૃત્તિ જોવા મળતી હોય છે. એક તો કર્મના અનુષ્ઠાન માટે આસક્તિ અને બીજી તે કર્મના ત્યાગ માટેની ઝંખના. તત્વદ્રષ્ટિએ તો બંને વૃત્તિઓ સમજ વિનાની અને નિરર્થક છે. દેહાભિમાનને ઓગાળ્યા વિના, અહમભાવના ત્યાગ વિના કે અનાત્મા સાથેના તાદાત્મ્યનું વિસ્મરણ કર્યા વિના કર્માનુષ્ઠાનથી જે કંઈ મળશે તે બીજું કંઈ જ નહીં પણ અજંપો અને અપૂર્ણતા જ હશે. કર્મ ત્યાગથી તો હું ત્યાગી છું તેમ અહંકારને પુષ્ટિ જ મળશે. આમ કર્માનુષ્ઠાન કે કર્મ ત્યાગ દ્વારા ઉપાધિ મળશે. નિરુપાધિક શાશ્વત શાંતિ કદી નહીં. શાંતિ સ્વપ્નમાં પણ કર્મથી પેદા થઈ શકે નહીં. શાંતિ તો સહજ ત્યાગનું સ્વાભાવિક ફળ છે, જે અજ્ઞાની કે મૂઢને માટે અનેક પ્રયત્નોથી પણ પ્રાપ્ત થતું નથી. જ્યારે જ્ઞાનીને તો તે જ શાંતિ માત્ર આત્મતત્વના નિશ્ચય કે નિર્ણયથી જ પ્રાપ્ત થાય છે. ધીર પુરુષને વિવેક અને વિચારણાપૂર્વકનો દ્રઢ નિશ્ચય છે કે મને અને સૌને આત્મા પ્રાપ્ત જ છે. હું નિત્ય મુક્ત જ છું. અંતવાન કર્મથી અનંત મુક્તિ પેદા થઈ શકે નહીં. મુક્તિ કોઈ કર્મ કે અનુષ્ઠાનનું ધ્યેય નથી કે કર્મત્યાગનું ફળ પણ નથી. બંધ અને મોક્ષ મનની કલ્પના માત્ર છે. સમાધિનો સંકલ્પ બંધન છે. નિજ સ્વરૂપ ગ્રાહ્ય કે ત્યાજ્યથી પર છે. આવા નિર્ણયમાં જ વિવેકી કે પ્રાજ્ઞ પુરુષ કંઈ પણ કર્યા વિના શાશ્વત શાંતિ પ્રાપ્ત કરે છે. આવો સચોટ નિર્ણય સંસારમાં કે જીવનમાં કોણ કરી શકવાને સમર્થ છે? તેનો માત્ર એક નિસ્સંદેહ ઉત્તર છે
કે જે કોઈ સદગુરુની અપરંપાર કૃપાનું પ્રિય પાત્ર બને છે તે જ નિષ્કામ કર્મ, શાસ્ત્ર, ગુરુ શિષ્ય સંબંધ, ધ્યાન, નિધિધ્યાસન વગેરે સાધનની મર્યાદા જાણી સાધનને માત્ર સાધન તરીકે જ ગણી તેનો ઉપયોગ કરી અંતે તત્વનિશ્ચય દ્વારા જે સહજ શાંતિને પ્રાપ્ત કરીને તત્વના નિર્વિવાદ નિશ્ચય માટે સામર્થ્ય પ્રાપ્ત કરી શકે છે, અર્થાત અધિકારી બની શકે છે. પઠન કરતા કલ્યાણીબહેન પારેખ. આગામી કાર્યક્રમો: જ્ઞાનયજ્ઞ પરમ પૂજ્ય સ્વામી નિજાનંદ સરસ્વતી, તારીખ 22 થી 26 ઓગસ્ટ, સમય સાયં 6 થી 7 કલાકે, વિષય શિવ મહિમ્ન સ્તોત્ર, સ્થળ નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા, તપોવન સંકુલ, ભરૂચ, તારીખ 10 થી 12 સપ્ટેમ્બર, સમય સાયં 4:30 થી 5:30, વિષય કર્મોને સાધના બનાવવાની કળા, સ્થળ ટાઉન હોલ, કપડવંજ. શિવજીની ભક્તિ, કામનાથી મુક્તિ. પરમ પૂજ્ય સ્વામી નિજાનંદ સરસ્વતી. સંકલન સ્વામીની સત્પ્રિયાનંદ સરસ્વતી. ગતાંકથી ચાલુ. ગતાંકમાં આપણે વિચાર કર્યો કે ભગવાન શિવે જ્ઞાનાગ્નિમાં કામને બાળી નાખ્યો, તો આપણે આપણી કામનાઓનું દહન કેવી રીતે કરવું? ઈશ્વર દ્વારા જ આપણને ઈચ્છાશક્તિ, ક્રિયાશક્તિ અને જ્ઞાન શક્તિ પ્રદાન કરવામાં આવી છે. તેથી કામના થવી સ્વાભાવિક છે. અને શ્રુતિ તથા સ્મૃતિ કહે છે કે કામનાના ત્યાગમાં જ સુખ છે. જ્ઞાનાગ્નિમાં કામનાને બાળીને જીવન મુક્તિ પ્રાપ્ત કરી શકીએ છીએ. આ વિચારણાથી કેટલાક પ્રશ્નો ઊભા થાય છે. ઈશ્વરે આપેલી ઈચ્છા શક્તિ આપણા માટે આશીર્વાદ છે કે અભિશાપ? ઈચ્છાઓ ઉપયોગી છે કે સમસ્યા? કામને પોષવો જોઈએ કે બાળી નાખવો જોઈએ? ભગવાન શિવજીએ કામદેવને બાળી નાખ્યો હતો, તેમ આપણે શિવજીની ભક્તિ વડે કામને બાળી નાખવો યોગ્ય છે કે પછી તેને ઉપયોગી સમજીને જીવન જીવવું યોગ્ય છે? આ પ્રશ્નોનો સૌથી પહેલો ઉત્તર છે કે ઈચ્છા શક્તિ આપણા માટે ઈશ્વરનો આશીર્વાદ છે. કારણ કે ઈચ્છા શક્તિને લીધે જ આપણે જ્ઞાન શક્તિ અને ક્રિયાશક્તિનો લાભ ઉઠાવી રહ્યા છીએ. તેથી સ્પષ્ટ છે કે કામ કે ઈચ્છા આપણો શત્રુ નથી, આપણી સમસ્યા નથી, ઈશ્વરનો અભિશાપ નથી, પરંતુ પરમેશ્વરનો અનુગ્રહ છે. પ્રશ્ન: જો કામ કે ઈચ્છા આપણો શત્રુ નથી, તો પછી શાસ્ત્રો કામની નિંદા શા માટે કરે છે? કામનાથી મુક્ત થઈને જ મોક્ષ પ્રાપ્તિનો પ્રયત્ન કરવાનું શા માટે માર્ગદર્શન આપે છે? ઉત્તર: શાસ્ત્રનો ઉદ્દેશ્ય કામ કે ઈચ્છાની નિંદા કરવાનો નથી, કારણ કે સ્વયં વેદ ઈચ્છાપૂર્તિનો ઉપાય અને લાભ પણ બતાવે છે. કામ કે ઈચ્છા શક્તિની નિંદા શાસ્ત્ર કરી શકે તેમ જ નથી, કારણ કે આપણી ઈચ્છાની પૂર્તિ માટે જ શાસ્ત્રો પ્રગટ થયેલા છે. વેદનો પૂર્વ ભાગ આપણી ઈચ્છાઓની પૂર્તિ માટે અનેક પ્રકારના યજ્ઞ યાગાદી જેવા ઉપાયો દર્શાવે છે. આપણી પુત્ર પ્રાપ્તિ, ધન પ્રાપ્તિ કે પછી વરસાદની પ્રાપ્તિની ઈચ્છાનો ઉપાય વેદ જ દર્શાવે છે. જો ઈચ્છા આપણી શત્રુ હોય તો વેદ ઈચ્છાપૂર્તિનો ઉપાય શા માટે દર્શાવે? એટલું જ નહીં, શાસ્ત્રો આપણી ઈચ્છાઓનું વર્ગીકરણ કરીને તેની પૂર્તિ માટે 4 પુરુષાર્થનું પણ વર્ણન કરે છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આ 4 પુરુષાર્થો ઈચ્છાને લીધે જ આપણે કરીએ છીએ. જો ઈચ્છા ન હોય તો આપણે કોઈ પુરુષાર્થ કરી શકીએ તેમ નથી. ધર્મ કાર્યો કરવાની ઈચ્છા કરવાનું શાસ્ત્ર સ્વયં કહે છે. પૂર્વ મીમાંસાનું પહેલું સૂત્ર છે: અથાતો ધર્મ જિજ્ઞાસા.
ધર્મને જાણવાની ઈચ્છા કરો. બ્રહ્મસૂત્રના આરંભમાં પણ અથાતો બ્રહ્મ જિજ્ઞાસા એટલે કે હવે બ્રહ્મને જાણવાની ઈચ્છા કરો એવું કહેવામાં આવ્યું છે. આમ શાસ્ત્રો જ ધર્મ કાર્ય કરવાની તથા પરમાત્માનું જ્ઞાન પ્રાપ્ત કરવાની ઈચ્છા કરવાનું કહે છે. માટે શાસ્ત્ર ઈચ્છા માત્રની નિંદા કરે છે એમ માનવું યોગ્ય નથી. જો આપણે ઈચ્છા જ છોડી દઈએ તો શાસ્ત્રનું કોઈ મહત્વ રહેતું નથી. જો શાસ્ત્રને જાણવાની ઈચ્છા નથી, શાસ્ત્ર પ્રમાણે કંઈ કરવાની ઈચ્છા નથી, શાસ્ત્ર જે કહે છે તે પ્રાપ્ત કરવાની ઈચ્છા નથી, તો પછી શાસ્ત્રની આવશ્યકતા જ શું છે? તેથી શાસ્ત્ર ઈચ્છા માત્રની નિંદા કરી શકે નહીં. પ્રશ્ન: જો ઈચ્છાનું આટલું મહત્વ છે તો પછી ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને 3જા અધ્યાયમાં શા માટે કહે છે કે જહી શત્રુમ મહાબાહો કામરૂપમ દુરાસદમ? કામ તારો શત્રુ છે, હે પાર્થ, શત્રુને છેદી નાખ. ઉત્તર: ઈચ્છાના આ વિષયને યોગ્ય પ્રકારે સમજવાની આવશ્યકતા છે. કારણ કે ઈચ્છાની વિચારણાને યોગ્ય પ્રકારે ન સમજવાને લીધે ઘણા લોકો અધ્યાત્મ માર્ગમાં ભ્રમિત થઈ રહ્યા છે. ઈચ્છા કે કામ આપણી સમસ્યા છે, આપણો શત્રુ છે એવું કહેવામાં આવે ત્યારે તેનો ખરેખર શું અર્થ છે તે સમજવાની આવશ્યકતા છે. કામ ક્યારે સમસ્યારૂપ બને કે પ્રોબ્લેમ ઊભો કરે છે તેનો યોગ્ય વિચાર કરવાની જરૂર છે. દ્રષ્ટાંત લઈને આ વાતને સમજવાનો પ્રયત્ન કરીએ. જ્યારે કોઈ કહે છે કે મને શુગર પ્રોબ્લેમ છે, શુગરની સમસ્યા છે, ત્યારે તેનો અર્થ શું થાય છે? શું શરીરમાં શુગર હોવી તે આપણી સમસ્યા છે? મેડિકલ સાયન્સ કહે છે કે શુગરને શરીરની સમસ્યા કહી શકાય નહીં, કારણ કે શુગર વિના આપણે જીવી શકીએ તેમ નથી. થોડી પણ શુગર ઓછી થઈ જાય તો આપણે હાઇપોગ્લિસેમિયા ને લીધે બેહોશ થઈ જઈએ છીએ. તેથી શરીરમાં શુગર હોવી તે આપણી સમસ્યા નથી. છતાં એવું કેમ કહીએ છીએ કે મને શુગર પ્રોબ્લેમ છે? જ્યારે શુગર પ્રોબ્લેમ કહેવામાં આવે ત્યારે શુગર આપણી સમસ્યા નથી, પરંતુ અનિયંત્રિત કે અમર્યાદિત શુગર આપણી સમસ્યા છે. શરીરમાં શુગર માટે મેડિકલ સાયન્સ દ્વારા જે મર્યાદા નિશ્ચિત કરવામાં આવેલી છે તે મર્યાદાની બહાર જો શુગર હોય તો જ તેને સમસ્યા કહેવાય છે. તેવી જ રીતે કોલેસ્ટ્રોલ પ્રોબ્લેમ કે પ્રેશર પ્રોબ્લેમ કહીએ છીએ ત્યારે પણ ખરેખર કોલેસ્ટ્રોલ કે પ્રેશર પ્રોબ્લેમ નથી. કોલેસ્ટ્રોલ કે પ્રેશર વિના આપણે જીવી શકીએ તેમ નથી, પરંતુ કોલેસ્ટ્રોલ કે પ્રેશર મર્યાદા બહાર હોય ત્યારે જ તેને સમસ્યા માનવામાં આવે છે. તેવી જ રીતે શાસ્ત્ર જ્યારે કામ કે ઈચ્છાને પ્રોબ્લેમ કે સમસ્યા કહે છે ત્યારે ખરેખર કામ કે ઈચ્છા આપણી સમસ્યા નથી, પરંતુ અમર્યાદિત અને અયોગ્ય કામને જ શાસ્ત્ર સમસ્યા કહે છે. તેથી શાસ્ત્ર જ્યારે કામ કે ઈચ્છાની નિંદા કરે છે ત્યારે તે સામાન્ય કામ કે ઈચ્છાની નિંદા નથી, પરંતુ અનિયંત્રિત એબનોર્મલ કામની નિંદા છે. જેમ વ્યવહારમાં શુગર પ્રોબ્લેમ કહીએ ત્યારે ખરેખર તો એબનોર્મલ શુગર પ્રોબ્લેમ છે, છતાં એબનોર્મલ શુગર પ્રોબ્લેમ છે તેવું કહેવામાં આવતું નથી. એબનોર્મલ કોલેસ્ટ્રોલ બ્લડ પ્રેશર પ્રોબ્લેમ છે, છતાં મારે એબનોર્મલ કોલેસ્ટ્રોલ કે બ્લડ પ્રેશર પ્રોબ્લેમ છે તેવું કહેવામાં આવતું નથી. તેમ શાસ્ત્ર પણ એબનોર્મલ કામને સમસ્યા ગણે છે, પરંતુ એબનોર્મલ કામ જ સમસ્યા છે એવું કહેતું નથી. કારણ કે શાસ્ત્રને આશા છે કે આપણે સમજી લઈશું. તેથી ઈચ્છા માત્ર સમસ્યા નથી, પરંતુ અનિયંત્રિત ઈચ્છાઓ જ સમસ્યા છે. પ્રશ્ન: સામાન્ય કામ કોને કહેવાય અને અમર્યાદિત કામ કોને કહેવાય? ઉત્તર: જેમ મેડિકલ સાયન્સ શુગર માટે એક મર્યાદા નક્કી કરે છે, તેનાથી વધારે શુગર હોય તો અમર્યાદિત કહેવાય છે,
બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલ માટેની મર્યાદા પણ મેડિકલ સાયન્સ નક્કી કરે છે. શાસ્ત્ર દ્વારા કામનાની 3 મર્યાદાઓ નક્કી કરવામાં આવેલી છે. પહેલી ધાર્મિક મર્યાદા, બીજી સંતુલન મર્યાદા અને ત્રીજી દોષ મર્યાદા. પહેલી ધાર્મિક મર્યાદા. ઈશ્વર દ્વારા અપાયેલી વિશેષ ઈચ્છા શક્તિને લીધે આપણા મનમાં અગણિત ઈચ્છાઓ ઉત્પન્ન થતી રહે છે. પહેલું, કેટલીક ઈચ્છાઓ સ્વાભાવિક હોય છે. જીવન જીવવા માટે જરૂરી હોય તેવી ઈચ્છાઓ મનુષ્ય માટે સ્વાભાવિક કહેવાય છે, કારણ કે દરેક મનુષ્યને તેવી ઈચ્છાઓ થવી સ્વાભાવિક છે. બીજું, કેટલીક ઈચ્છાઓ શાસ્ત્ર દ્વારા ઊભી કરવામાં આવેલી હોય છે. ત્રીજું, કેટલીક ઈચ્છાઓ આપણે ભોગ સુખની લાલચથી ઊભી કરીએ છીએ. ચોથું, કેટલીક ઈચ્છાઓ પૂર્વજન્મથી દ્રઢ થયેલી હોય છે. પૂર્વજન્મમાં જે ઈચ્છાની પૂર્તિ માટે તમે ખૂબ પ્રયત્ન કર્યો હોય અને છતાં અધૂરી રહી ગઈ હોય, તો તેવી ઈચ્છાઓ તમારા મનમાં આ જન્મે પણ સુષુપ્ત રૂપે કે વાસના રૂપે રહેલી હોય છે. તેથી જ્યારે સંજોગો પ્રાપ્ત થાય ત્યારે આવી ઈચ્છાઓ અકારણ જ પ્રગટ થતી હોય છે. આ ઈચ્છાઓની મર્યાદાનો નિર્દેશ કરવા માટે સૌથી પહેલાં કહેવાય છે કે ઈચ્છા ધર્મ વિરુદ્ધ ન હોવી જોઈએ. જે કામના શાસ્ત્ર વિરુદ્ધ નથી, ધર્મથી વિરુદ્ધ નથી, લૌકિક ન્યાય વિરુદ્ધ નથી, તેને ધાર્મિક કામના કહેવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણનું વચન છે કે ધર્મથી વિરુદ્ધ નથી તેવો કામ હું છું. બલમ બલવતામસ્મી કામ રાગ વિવર્જિતમ ધર્મા વિરુદ્ધો ભૂતેષુ કામોસ્મી ભરતર્ષભ. હે ભરત શ્રેષ્ઠ, બળવાનોમાં જે કામ અને રાગથી યુક્ત છે તેવું બળ હું છું. જે ધર્મથી વિરુદ્ધ નથી તેવો કામ પણ હું છું. ધાર્મિક કામના માટે કોઈએ પોતાને દોષિત માનવાની જરૂર નથી, કારણ કે તેને દૈવી કહેવામાં આવેલી છે, ઈશ્વરની અભિવ્યક્તિ કહેવામાં આવેલી છે. માટે ધર્મમય કામના માટે આપણે ગર્વ અનુભવવો જોઈએ. તાત્પર્ય કે ધાર્મિક કામના છોડવાનું કહેવામાં આવ્યું નથી. ધર્મથી વિરુદ્ધ, લૌકિક ન્યાય વિરુદ્ધ કામનાઓને ઉદ્ભવતી રોકવાનું આપણું સામર્થ્ય નથી, કારણ કે ક્યારે કઈ કામના ઉદ્ભવશે તે આપણને ખબર પણ હોતી નથી અને આપણે તેને રોકી શકીએ તેમ પણ નથી. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, ઇન્દ્રિયસ્યેન્દ્રિયસ્યાર્થે રાગદ્વેષો વ્યવસ્થિતો તયોર્નવ સમાગચ્છેત તૌ યસ્ય પરિપંથિનો. ઇન્દ્રિયોને ઇન્દ્રિયોના વિષયમાં રાગ દ્વેષ હોવા સ્વાભાવિક છે, પરંતુ રાગ દ્વેષને વશ થઈને ઈચ્છા કરવાવાળા ન થવું જોઈએ, કારણ કે અનિયંત્રિત રાગ દ્વેષ જ કલ્યાણના માર્ગમાં શત્રુ છે. આમ કામનાઓ હોવી સ્વાભાવિક હોવાથી જો અનૈતિક કે અધાર્મિક કામના ઉદ્ભવે તેના માટે પણ પોતાને દોષિત માનવું યોગ્ય નથી. પૂર્વના રાગદ્વેષથી ઉદ્ભવનારી કામનાઓને રોકવાનું આપણું સામર્થ્ય નથી, પરંતુ કામનાને સાથ આપવો કે ન આપવો તે આપણા હાથની વાત છે. જ્યારે કામના ઉદ્ભવે ત્યારે તે કામના ધાર્મિક છે કે અધાર્મિક છે તેની પરીક્ષા કરી લેવી જોઈએ. જો અધાર્મિક કામના હોય તો તેને સાથ આપવો જોઈએ નહીં. કામનાને પકડી રાખીને તેના પર વિચાર કરતા રહેવાથી તમે કામનાને સાથ આપો છો. તમારા સાથ આપવાથી જ કામનાઓ વધારે બળવાન થતી જાય છે અને બળવાન થયા પછી તે કામના નિયંત્રણમાં રહેતી નથી. કેટલાક લોકો અનૈતિક ઈચ્છાઓને પોતાના મનમાં પકડી રાખે છે, કારણ કે તેઓ સમજે છે કે મારા મનમાં રહેલી ઈચ્છાઓને કોઈ જાણી શકે તેમ નથી, તો તેમને રાખવામાં શું વાંધો છે?
આવા લોકોએ સમજવાની જરૂર છે કે ભલે મનમાં રહેલી અનૈતિક કામનાઓને તમે બીજાઓથી છુપાવી શકો છો, પરંતુ તમે પોતે તો તેને જાણતા જ હો છો. તેથી અનૈતિક કામનાઓને મનમાં પકડી રાખનારને પોતાના માટે માન રહેતું નથી. તે આત્મસન્માન, સેલ્ફ રિસ્પેક્ટ ગુમાવી બેસે છે. જેઓ પોતાના વિશેનું માન ગુમાવી બેસે છે તેમને ભલે આખી દુનિયા માન આપે, છતાં તેઓ તેનો સ્વીકાર કરીને સુખનો અનુભવ કરી શકતા નથી, કારણ કે પોતે અંદરથી કેવા છે તે તેઓ સારી રીતે જાણતા હોય છે. બીજી, સંતુલન મર્યાદા. ઘણા લોકો અધાર્મિક ઈચ્છાઓ રાખતા નથી, પરંતુ ઈચ્છાઓનું સંતુલન ન જાળવવાને લીધે જ તેઓ ઈચ્છાઓ વડે દુઃખી થઈ રહ્યા છે. જે ધર્મ વિરુદ્ધ નથી તે કામનાઓ તમે કરી શકો છો, પરંતુ તમારી કામનાઓનું સંતુલન જાળવી રાખવું પણ જરૂરી છે. જેમ કે તમને ઘણું બધું પ્રાપ્ત કરવાની ઈચ્છાઓ હોય છે. આ ઘણું બધું પ્રાપ્ત કરવાની ઈચ્છાઓનું સંતુલન જાળવવા માટે આપવાની, દાનની ઈચ્છાઓ પણ હોવી જરૂરી છે. પ્રાપ્ત કરવાની ઈચ્છાઓ સ્વાભાવિક હોય છે, પરંતુ આપવાની ઈચ્છાઓ ઊભી કરવી પડે છે. જો પ્રાપ્ત કરવાની ઈચ્છાઓનું અને આપવાની ઈચ્છાઓનું સંતુલન જળવાઈ રહે તો પ્રાપ્ત કરવાની ઈચ્છાઓ નુકસાનકારક થતી નથી. જેમ ખાવાની ઈચ્છા બધા પ્રાણીઓ માટે કે મનુષ્યો માટે સ્વાભાવિક હોય છે, પરંતુ અવનવું ખાવાની આ ઈચ્છાને કસરત કરવાની કે કામ કરવાની ઈચ્છાથી સંતુલિત કરવાની આવશ્યકતા છે. જો ખાવાની ઈચ્છાને વ્યાયામ કરવાની ઈચ્છાથી સંતુલિત ન કરવામાં આવે તો ખાવાની ઈચ્છા નુકસાનકારક થાય છે અને બિનજરૂરી વજન વધવા લાગે છે. તેવો સૌ કોઈનો અનુભવ છે. તેથી ખાવાની ઈચ્છાને સંતુલિત કરવા માટે કસરત કે કામ કરવાની ઈચ્છાને ઊભી કરવી જરૂરી બને છે. પ્રેમ પ્રાપ્ત કરવાની ઈચ્છા થાય તો તેને સંતુલિત કરવા માટે પ્રેમ આપવાની ઈચ્છા પણ કરવી જરૂરી બની જાય છે. આમ કંઈક પ્રાપ્ત કરવાની ઈચ્છાને પ્રદાન કરવાની ઈચ્છા વડે સંતુલિત કરવાની આવશ્યકતા છે. ઈચ્છાઓનું સંતુલન જાળવવા માટે શાસ્ત્ર 5 ક્ષેત્રોમાં પ્રદાન, યોગદાન આપવાનું કે કરવાનું શીખવે છે. આ 5 ક્ષેત્રોને 5 મહાયજ્ઞ પણ કહેવામાં આવે છે. પહેલો, દેવયજ્ઞ, પ્રાકૃતિક પરિબળોની રક્ષાનો પ્રયત્ન. દેવોને શક્તિશાળી બનાવવા માટે જે યજ્ઞ કરવામાં આવે તેને દેવયજ્ઞ કહેવામાં આવે છે. દેવો એટલે પ્રાકૃતિક પરિબળો. મનુષ્યોએ આ પ્રાકૃતિક પરિબળોનું સ્વાસ્થ્ય સાચવવા માટે યોગદાન કરવાની ઈચ્છા કરવી જરૂરી છે. પ્રાકૃતિક સ્વાસ્થ્ય માટે યોગદાન. પ્રકૃતિનું કાર્ય 5 ભૂતોનું બનેલું છે. 5 ભૂતોનો ઉપયોગ કરીને આપણે પોતાનો સ્વાર્થ સાધવાની ચોક્કસ ઈચ્છા રાખીએ છીએ. આપણે જમીનનો, પાણીનો, વાયુનો અને અગ્નિનો પણ ઉપયોગ કરીએ છીએ. આપણે 5 ભૂતોનો ઉપયોગ કરીએ ત્યારે ધ્યાનમાં રાખવું જરૂરી છે કે તેને દૂષિત ના કરીએ. આમ પ્રાકૃતિક ભૂતોનો ઉપયોગ કરીને સ્વાર્થ સાધવાની ઈચ્છાને પ્રદૂષણ રોકવાની ઈચ્છા વડે સંતુલિત કરવાની આવશ્યકતા છે. આકાશ તો દૂષિત થતું નથી, પરંતુ વાયુ, અગ્નિ, જળ અને પૃથ્વી, આ 4ને પ્રદૂષિત ન કરવા માટે પ્રયત્ન કરવો જરૂરી છે. ક્રમશઃ પઠન કરતા વિરેન્દ્રસિંહ રણા. Paramamrutam July 2022. Wisdom Wagon, a capsule of divinity. प्रज्ञा नाम बलम. Wisdom is strength. ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः. Salutation to Lord Dakshinamurti, who is all pervasive like space, but who appears as though divided as the Lord, the Guru, and the Self. Contents: 1. Goodness Gallop. 2. The Guru has shaken you to awaken you. 3.
Temples of India, Rameshwaram. 4. Inquisitive Inu. 5. Voice of Youth. Editorial Committee. Managing Editor Brahmacharini Amaya Chaitanya. Coordinator Jyoti Vardhan Shah. Editor Dr. Jaya Shankaran Iyer. Proofread by Dvisha Hathi. Graphics Payal Shah. Sponsor of the Wisdom Wagon edition, dear Mano Vishal Shah. May your hard work and perseverance bear fruit. May the grace of Lord Jagat Hiteshwar guide you and enable you to realize your dreams. Wishing you all the best. Enquiries. Megha Mukul Patel. 98204 62201. Madhvi Samir Pandya. 98676 61771. Sheetal Chetan Shah. 98199 58646. Goodness Gallop by Madhvi Samir Pandya. In the olden days, the people living in the city of Kashi followed a peculiar practice. According to this, any one of its citizens could become its ruler just by asking for the kingdom. The tenure of rulership was 5 years, but after the 5th year, the king would be bound hand and foot, ferried across the river Ganga to the other bank, and thrown as a prey to the wild and hungry beasts infecting the forest on the other side of the river. So prudent people judiciously avoided the crownship and the fate that came bundled with it. The few that did choose to become the king were those that felt that at least for a brief period of 5 years they could live in regal splendor. It was the custom of the people to gather on the bank of the river Ganga every 5th year to see the king making his unceremonious exit. On such occasions, they invariably heard the piteous cries of the king for release of life, which, as was usual, fell on deaf ears. But on one such occasion, they were surprised to see a king cheerfully coming to the banks of the river, maintaining his regal dignity. The boat was there, ready for the king to embark. The old ferryman who took charge of the king was surprised to see him in good cheer. He thought that the king was perhaps unaware of his doom. The boat had sailed halfway when the ferryman asked the king whether he was not afraid of the wild beasts on the other bank of the river. The king, in surprise, uttered, "What did you say? Wild beast? Where? On the other side of the Ganga?" "Oh, then, innocent man, you do not know what has happened. I shall tell you what I did. Listen for a while. There is no wild forest on the other side of the river, and there are no wild beasts either. I was not like the other rulers when I was ruling the country. Right from the moment I assumed the kingship, I was aware that I could not avoid going to the other bank of the Ganga after the 5th year. But I felt I had the power in me to make a heaven out of hell. So I decided to make the forest on the other bank of the Ganga, which till now was held to all the other rulers, a heaven for me. I drew up a 5-year plan in which I cleared the forest, got rid of all the wild animals, sent workers, masons, architects, and engineers there, and built a beautiful new city, which I have assumed rulership there and named Vyasya Kashi. Now I am bound for that place to assume the kingship of that city. There I will rule as long as I live, unhampered by any of your political philosophies. I have mastered my fate." The ferryman did see on the other bank of the river the mighty city of splendor and glory, where the king spent the full span of his life, ruling righteously. We too must think and act like the wise king. During this life, we need to prepare ourselves for our next life through our good thoughts, deeds, and devotions. We are the self-appointed rulers of our lives. But there is a tenure for our stay here, not a second more than the time allocated to us will we be allowed to live here.
we waste our precious time and efforts thoughtlessly by pursuing short-lived pleasures. Then, when the time comes, we are not prepared to accept the inevitable end of this body and its fate. Instead, we too, like the king of Yasyakashi, must shock out for ourselves, with foresight and farsightedness, a life of divine pursuits, attainment of self-knowledge, which would lead us in the path of eternal happiness, peace, and bliss. The profound message of self-effort or Purusharth in the above story is conveyed in the following Subhashit. उद्यमेन हि सिद्ध्यन्ति कार्याणि न मनोरथैः न हि सुप्तस्य सिंहस्य प्रविशन्ति मुखे मृगाः. This means that not by wishful thinking, but by efforts alone is success achieved. An antelope does not enter the lion's mouth of its own. Spoken by Rishikasha. The Guru has shaken you to awaken you. Story by Shraddha Darshan Gandhi. Sage Dhaumya was a great Vedic teacher. A hard taskmaster, he expected total commitment to the teachings from all his disciples. However, when a student stood up to his expectations, he would test him in the most rigorous manner. If he passed these tests, the student would become a great scholar in due course with the blessings of the Guru. One such student was Upamanyu. Realizing his potential greatness, he used to be singled out by the great Guru, who gave him hard tasks and difficult pursuits. The other boys made fun of him, thinking that Upamanyu was unfit for study, which is why the Guru gave him more work than the other students. Sage Dhaumya was aware of this and decided to demonstrate Upamanyu's eminence. He called Upamanyu one day and questioned him in front of all. Upamanyu, what do you eat that you are growing so fat? The boy snickered hearing this. Gurudev, I eat only what the ashram mother gives me, replied Upamanyu. Well then, abstain from any food from the ashram for some days, said the Guru. Upamanyu trusted his Gurudev completely and received all his words like a bhakta would receive prasad. He did not sit for meals at the ashram with the other boys. A week passed when the master called the disciple again. What do you eat nowadays, Upamanyu? Asked Sage Dhaumya. Gurudev, when I am very hungry, I go out and ask for bhiksha, replied Upamanyu. Don't you know that you are supposed to give such food to the Guru? Henceforth, bring this food to me and do not eat anything you get from bhiksha. After some days, the Guru called Upamanyu again. How are you sustaining nowadays? Upamanyu joined his hands and replied, Gurudev, when I am very hungry, I drink a little milk from the cows. Don't do that in future, ordered the Guru. Another week passed, and the Guru called the boy. What are you eating nowadays, Upamanyu? Guruji, after the cows have finished drinking the cow's milk, there is froth on their mouth. I lick that froth and thus satisfy my hunger, replied the boy. Do not do that henceforth, told Sage Dhaumya. One day, when Upamanyu had gone to the forest to herd the cows, he sat under a tree exhausted and hungry. He had not found anything edible in the forest. Sitting under the tree, he noticed that some kind of white liquid was oozing out from the tree trunk. Upamanyu was so hungry that the white sap of the tree seemed like milk to him. He started devouring it. This was actually the poisonous white sap of the tree. Drinking this portion resulted in Upamanyu losing his eyesight. Though devastated, he kept his Gurudev's image in his mind and tried to find his way to the ashram. Unfortunately,
he couldn't see the hidden dry well embedded in the forest ground and fell right into it. When Upamanyu did not return to the ashram that night, the Guru and other disciples went out in search of him, calling, "Upamanyu, Upamanyu, where are you?" Upamanyu was thrilled to hear his Guru's voice. "Guruji, here I am. I cannot see anything, but I can hear your voice." Gurudev found him. The other disciples helped him out of the well. They all looked ashamed when they saw Upamanyu's plight and heard his story. Gurudev ran his hand over Upamanyu's head. "Son, meditate on the twin gods, Ashwini Kumaras, and you will become all right," said the Guru. Upamanyu did as he was told, and immediately the Ashwini Kumaras appeared and restored his sight. Sage Dhaumya's heart overflowed with affection for his obedient disciple, and he blessed him. "You have surpassed all tests, son. May you be a master of all scriptures. Your knowledge will be exemplary, and your Guru Bhakti will be renowned." Today, we remember Upamanyu as the epitome of implicit faith that one can have in one's Guru. This story was rendered by Shraddha Darshan Gandhi. Temples of India, Sri Ramnatha Swami Temple, Rameshwaram, an article by Chaitali Rahul Parekh. Today, all the girls of Hridaya's building have assembled at the Kashyap residence to meet her cousin Sakshi, who has come from Rameshwaram in Tamil Nadu. Everyone was keenly interested in hearing about the place she lives in and her experiences. She starts, "Do you all know that Rameshwaram is situated on an island by name Pamban at the southern tip of India and can only be reached from the mainland by a long bridge by name Pamban Bridge. You can reach here by train or by road. It was from here that Lord Ram built the long bridge Ram Setu to reach Lanka, to defeat Ravan and rescue Sita Mata. This is a very holy place, as Lord Rama worshipped Lord Shiva here by installing the Shivalinga, which is believed to be one of the 12 Jyotirlingams, divine for all Hindus." Hridaya asked Sakshi, "Which is your favorite place there?" Sakshi said, "My favorite place in Rameshwaram is the Sri Ramanatha Swami temple where the lingam is installed and worshipped." Sri Ramanatha Swami, Lord Shiva, is the presiding deity here. "Oh," echoed the girls in unison. "Tell us about the legend behind the temple," quips Hridaya. Sakshi continues, "According to the Ramayana, Lord Rama visited this place and worshipped Lord Shiva in order to absolve himself of the sin of having killed a Brahmin in his war against the demon king Ravan. He asked Hanumanji to go to the Himalayas and bring a big lingam for installing here. As it took Hanumanji a very long time to return with the same, Mata Sita built a smaller lingam out of sand and installed it. Later, when Hanumanji returned with the much larger lingam, the Lord installed and consecrated both the larger lingam, which is referred to as the Vishwalingam, and the smaller one referred to as the Ramalingam. Lord Rama then commanded that first the larger lingam would be worshipped, followed by the smaller lingam. That practice is followed even today. Tell us something interesting about the temple, said Khushi, the neighbor, with a sense of urgency. Sakshi's face brightens up and she starts explaining. The current temple was built by the Pandya dynasty in the 12th century, followed by the Setupatis of Ramanathapuram, who transformed the temple to an architectural ensemble in the 17th century. Like all ancient temples in South India,
There is a high compound wall, Madil, on all four sides of the temple with huge towers or gopurams to the east and the west and finished gate towers to the north and south. The temple has striking long corridors in its interior running between huge colonnades on platforms above 5 feet high. The temple is famous for its long, tall, wide and ornate corridors with beautifully carved pillars. Of the 3 corridors, the innermost one is the oldest, which houses the main deity. The second is made up of sandstone. It has 108 Shivlingas along with a statue of Ganapati. The third corridor has 1212 pillars. It is known to be the longest pillared corridor in the world with carved granite pillars. Further, in and around Rameshwaram, there are 64 renowned tirthams or holy water bodies, of which 22 are situated within the temple compound. Bathing in the water from these wells is said to be very auspicious, and devotees generally bathe in these before going to the sanctum sanctorum of the temple. Rameshwaram is the place where Lord Vishnu, in the form of Ram, worshipped Shiva. So this place is very dear to devotees of both Lord Shiva and Lord Vishnu. Sakshi said to the other girls, "Now I will say no more. You all have to come in person and experience it with me." Thus the narration stops and the girls are busy making plans along with Sakshi to visit Rameshwaram and the auspicious temple at the earliest to seek the blessings of Sri Ramanatha Swami. Narrated by Ketan Sangvi. Inquisitive Inu by Shraddha Darshan Gandhi. Inu, Isha, Vidya, Rakesh, Vedant, and few other children were busy at the ashram's pandal making pennants and banners for the upcoming celebration of Guru Purnima. Everyone was excited and the ashram ambience was abuzz with festivity. In one corner of the pandal, some children were practicing their dance steps. At another corner, some grown-ups were discussing the seating arrangements. Somewhere in the background, someone was testing the sound system. Excited voices and laughter could be heard everywhere. "Let's take a short break," said Inu, trying to detangle himself from the string of pennants. Isha echoed Inu's suggestion, laughing at the sight of her brother's clumsiness. Everyone agreed to take a short break and decided to take a walk around the ashram. It was easy to feel the pulse of celebration in the air. The entire ashram was decorated with flowers and banners. People were walking to and fro from the kutyas to the auditorium and from the pandal to the gate. Observing the excitement around, Inu propped up a question for all. "Does anyone know why this day is being celebrated? Is there any legend behind this celebration?" There was a short silence and everyone started screwing their memories trying to recollect if they had heard of any legend behind the celebration of Guru Purnima. As usual, it was Vidya who replied. "You know the names of different Vedas, don't you?" Yes, I know," said young Isha excitedly before anybody else could reply. "The Rig Veda, Yajur Veda, Samaved and Atharva Ved." "Very good, Isha," said Vidya with a smile on her face. She continued, "Well, according to Shiv Purana, sage Krishna Dvaipayana was born on this day to Satyavati and sage Parashara. It was sage Dvaipayana who classified the one mammoth Veda, as was existent during that time, into 4 different texts, that is, the Rig Veda, Samaved, Yajur Ved and Atharva Ved. He carried out this enormous task to make it easier for people to study and understand the Vedas and practice the teachings given in them. Because of this work done by him, sage Krishna Dvaipayana is popularly known as Vedvyas since he classified the Vedas. He also authored the Brahma Sutras, which are the essence of the Vedas. Didn't Vedvyas also pen the Mahabharata and the Puranas?
added Vedant, who was listening intently to Vidya's words. Oh, is it true? Said Rakesh, surprised at all this new knowledge. Vidya continued. Yes, Vedvyas was instrumental in authoring the 18 major Puranas as well as the Mahabharata. We celebrate Guru Purnima on this particular full moon day every year in reverence to him and also prostrate in gratitude to our own Gurus who bestow us self-knowledge. We also pay our respect to the lineage of all the Gurus starting from Lord Shiva. Aren't we fortunate that we are born in this sacred land of India where we live and follow such traditions even after thousands of years? Inu commented softly in wonder. Vidya smiled. They had reached the pandal back again after taking a full circle of the ashram. They happily got back to their work with renewed zest and vigor. This story was narrated by Dr. Kushal Gharat and Dr. Sejal Gharat. Q&A Voice of Youth. Param Pujya Swamini Ji, Hari Om, Pranam. My name is Ashil Patel. I am a student studying engineering at the IIT. Many a times I face a lot of stress and am unable to handle it with my own mind or reasoning. At such times, my parents advise me to surrender all my problems unto the Lord and become stress-free with the conviction that He will handle my stresses for me. But my mind often wonders as to who is this Lord and how would surrendering unto Him help me. Kindly guide. Dear Ashil, you are one of those fortunate ones to have got parents who themselves have faith in the infinite powers of the Lord and so are able to guide you well in times of stress. The most effective way to de-stress is to hand over all one's anxieties and worries to the Lord and have implicit faith that Lord is forever available to take care of me. One will have to train the mind to intimately feel the presence of the Lord at every step of one's life. Just as we individuals are conscious entities manifesting through a limited body, enjoying limited knowledge and limited powers, similarly, Lord too is a conscious being manifesting through the cosmic body, enjoying omniscience, total knowledge, and omnipotence, total powers. While it is true that Lord is capable and available to help all those who surrender unto Him and seek refuge, we too will have to act responsibly and do our part well with utmost sincerity. You must have heard the old adage, God helps those who help themselves. As a student, your duty is to exercise discipline in all your endeavors to acquire knowledge and to play your part well. You will have to work hard with utmost honesty and sincerity to achieve your goal. Just as our parents are immensely pleased by our good behavior and discipline, Lord is the universal Father and Mother who is easily pleased by our sincere efforts and so rushes forth to assist us in achieving our goals. The faith that God knows everything and is always available whenever I need strength de-stresses the mind. This is what is called Sharanagati or surrendering unto the Lord. Let us not be so naive to imagine that by merely handing over our problems to the Lord and not taking any trouble of playing our part well, God will solve all our problems. In fact, it is only when we play our role well that we are empowered to remain calm and stress-free, knowing fully well that we have done our best and so we can now leave the rest unto the Almighty Lord. Swamini Shraddhananda Saraswati. You are invited to send your questions with your name, address and the class that you study in to qa.parampramandarshan@gmail.com. संस्कृत सूक्ति विपदि धैर्यमथाभ्युदये क्षमा सदसि वाक्पटुता युधि विक्रमः यशसि चाभिरुचिर्व्यसनं श्रुतौ પ્રકૃતિસિદ્ધમિદં હિ મહાત્મનામ. આપત્તિમાં ધૈર્ય રાખવું, ચડતીમાં અર્થાત
સંપત્તિમાં, સુખમાં ક્ષમા રાખવી, સભામાં વાણીની ચતુરાઈ બતાવવી, યુદ્ધમાં અર્થાત રણભૂમિ ઉપર પરાક્રમ કરી બતાવવું, પોતાની કીર્તિ વધે તે માટે અભિરુચિ રાખવી અને શાસ્ત્રના જ્ઞાન મેળવવાનું વ્યસન રાખવું. આ સર્વગુણો મહાત્મા, મહાન સજ્જન પુરુષોમાં સ્વભાવથી સિદ્ધ થયેલા હોય છે. દાનાય લક્ષ્મી સુકૃતાય વિદ્યા ચિંતા પરબ્રહ્મ વિનિશ્ચયાય પરોપકારાય વચાંસી યસ્ય વંદ્ય સ્ત્રીલોકી તિલકસ્સ એવ. જે મનુષ્યની લક્ષ્મી સંપત્તિ દાન માટે વપરાય છે, જેની વિદ્યા સત્કર્મો કરવા માટે પ્રયોજાય છે, જેનું મન સતત પરબ્રહ્મને જાણવા ઓળખવા માટે ચિંતન કરે છે, જેની વાણી હંમેશા અન્ય માનવોના ઉપકારાર્થે વપરાય છે, તે જ મનુષ્ય મહાત્મા, સંત, ભક્ત, જ્ઞાની કે કર્મયોગી ત્રણેય લોકમાં વંદનીય છે. તે જ મનુષ્ય શ્રેષ્ઠ છે. પઠન કરતા બ્રહ્મચારિણી વિરજા ચૈતન્ય. સેવાયાઃ આનંદઃ. સેવાનો આનંદ. સ્વામી રામતીર્થઃ અમેરિકાદેશે યદા આસીत् તદા પ્રવૃત્તા ઘટના એષા. સ્વામી રામતીર્થ જ્યારે અમેરિકા દેશમાં હતા ત્યારે ઘટેલી આ ઘટના છે. વેદાંત વિચાર પ્રચારાય સહ અમેરિકાદેશે પ્રવાસમ કુર્વન આસીत्. તેઓ વેદાંત વિચારના પ્રચાર માટે અમેરિકાનો પ્રવાસ કરતા હતા. તદવસરે કાચિત મહિલા તમ દ્રષ્ટુમ આગતા. તે વખતે કોઈક મહિલા તેમને મળવા આવી. સા દુઃખમિશ્રિતેન સ્વરેણ સ્વામી રામતીર્થમ અવદત. સ્વામીવર્ય મમ એકમાત્ર પુત્રઃ એષુ દિનેષુ અસ્વાસ્થ્યકારણતઃ દિવમ ગતઃ. તેણે ખિન્ન સ્વરે સ્વામી રામતીર્થને કહ્યું, સ્વામીજી, મારો એકમાત્ર પુત્ર થોડા દિવસની બીમારીને કારણે મૃત્યુ પામ્યો. તસ્માત અહમ દુઃખ સાગરે પતિતા અસ્મિ. તેથી હું દુઃખના સાગરમાં ડૂબી ગઈ છું. મહતીમ હતાશતામ અનુભવામી. હું ખૂબ હતાશા અનુભવું છું. મમ જીવને આનંદઃ વિલુપ્તઃ અસ્તિ. મારા જીવનમાંથી આનંદ લુપ્ત થઈ ગયો છે. કિમ મયા સહ આનંદઃ પુનઃ પ્રાપ્યેત. શું મને તે આનંદ પુનઃ પ્રાપ્ત થશે? તદા સ્વામી રામતીર્થઃ અવદત. કુતઃ ન પ્રાપ્યેત આર્યે. ત્યારે સ્વામી રામતીર્થ બોલ્યા, હે દેવી, કેમ પ્રાપ્ત ન થાય? રામસ્ય રાજ્યે સર્વમ અપી પ્રાપ્યેત એવ. રામના રાજ્યમાં સર્વ કંઈ પ્રાપ્ત થાય જ છે. કિંતુ તદર્થમ યોગ્યમ મૂલ્યમ દાતવ્યમ ભવેત. પરંતુ તે માટે તારે યોગ્ય મૂલ્ય આપવું પડશે. આનંદઃ નિઃશુલ્કમ તુ ન પ્રાપ્યતે ઇતિ. આનંદ નિઃશુલ્ક પ્રાપ્ત ન થાય. કિયત દાતવ્યમ મયા ધનસ્ય તુ અભાવઃ નાસ્તિ મમ જીવને. યત મૂલ્યમ દાતવ્યમ સ્યાત તત અહમ અવશ્યમ દાસ્યામિ. મહિલા અવદત. મહિલા બોલી, શું કેટલું આપવાનું છે મારે? મારા જીવનમાં ધનનો તો અભાવ નથી. જે મૂલ્ય આપવાનું હોય તે હું અવશ્ય આપીશ. તચ્શ્રુત્વા સ્વામી રામતીર્થઃ મંદહાસપૂર્વકમ અવદત. આર્યે શ્રીરામસ્ય રાજ્યે લૌકિક્યાઃ મુદ્રાયાઃ ન કિમપી મૂલ્યમ. તે સાંભળીને સ્વામી રામતીર્થ મંદ સ્મિત સાથે બોલ્યા, દેવી, શ્રી રામના રાજ્યમાં લૌકિક મુદ્રાનું કોઈ મૂલ્ય નથી. તત્ર યાદૃશી મુદ્રા પ્રયોજનાય ભવેત તાદૃશી એવ દાતવ્યા ભવેત ભવત્યા. ત્યાં જેવી મુદ્રા પ્રયોજાય તેવી તમારે આપવી પડશે. અસ્તુ દાસ્યામિ. કીદૃશી મુદ્રા દેયા? કિયચ્ચ દેયા? હા, હું આપીશ. કઈ મુદ્રા આપવાની અને કેટલી આપવાની છે? એતत् શ્રુત્વા સ્વામી રામતીર્થઃ સમીપસ્થમ એકમ અનાથમ બાલકમ સ્વસ્વમીપમ આહુય તમ દર્શયન
तां महिलाम् अवदत्, एतं स्वपुत्रं मत्वा पालयेत् भवती। किम् एतत् कर्तुं शक्येत? આ સાંભળીને સ્વામી રામતીર્થે સમીપ ઊભેલા એક અનાથ બાળકને પોતાની નજીક બોલાવીને તેને દર્શાવતા તે મહિલાને કહ્યું, તમે આને પોતાનો પુત્ર માનીને તેનું પાલન કરો. શું આમ કરી શકશો? क्षणं विरम्य सा महिला अवदत्, एतत्तु कठिनं कार्यं, प्रायः मया एतत् कर्तुं न शक्येत। એક ક્ષણ થોભીને તે મહિલા બોલી, આ તો કપરું કાર્ય છે. મોટા ભાગે મારા વડે આ નહીં થઈ શકે. एवं तर्हि अभिलषितः आनन्दः अपि भवत्या न प्राप्येत, स्वामी रामतीर्थः दृढस्वरेण अवदत्। સ્વામી રામતીર્થ દ્રઢ સ્વરથી બોલ્યા, એમ તો તને અપેક્ષિત આનંદ પણ પ્રાપ્ત નહીં થાય. ततः एतद्विषये तयोः सुदीर्घा चर्चा प्रवृत्ता। ત્યારબાદ આ વિષયમાં તે બંનેની લાંબી ચર્ચા થઈ. अन्ते सा महिला तस्य अनाथबालकस्य पालनम् अङ्गीकृत्य तं बालकम् आत्मना सह नीतवती। અંતે તે મહિલા તે અનાથ બાળકનું પાલન કરવાનું સ્વીકારીને તેને પોતાની સાથે લઈ ગઈ. केषाञ्चित् दिनानाम् अनन्तरं सा रामतीर्थं दृष्ट्वा अवदत्, आर्य भवदुक्तं सत्यम्। કેટલાક દિવસો પછી તેણે સ્વામી રામતીર્થને મળીને કહ્યું, આર્ય, આપનું કથન સત્ય હતું. इदानीम् अहं महान्तम् आनन्दम् अनुभवामि। निर्धनानाम् अनाथानां च सेवातः एव आनन्दः प्राप्यते इत्येतत् इदानीम् अवगतवती अस्मि। અત્યારે હું મહાન આનંદ અનુભવું છું. નિર્ધન અને અનાથની સેવા થકી જ ખૂબ આનંદ પ્રાપ્ત થાય છે તે મને હવે સમજાઈ ગયું. બોધ, અપેક્ષા રાખ્યા વિના કરેલી અન્યની સેવા થકી અનેરા આનંદની અનુભૂતિ થાય છે, જે પ્રત્યેક મનુષ્યએ માણવા જેવો છે. જગતમાં સુખી રહેવા માટે વ્યક્તિ કે ભૌતિક પદાર્થોની નહીં, પણ પ્રેમસભર અને સંવેદનશીલ હૃદયની આવશ્યકતા છે, જેના થકી જનસેવા કરીને આનંદની પ્રાપ્તિ થઈ શકે છે. પઠન કરતા બ્રહ્મચારી અમેયા ચૈતન્ય. બ્રહ્મચારી વિરજા ચૈતન્ય. પરમના સુપથે વેદાંત અભ્યાસક્રમ સત્ર 57 તારીખ 11 થી 18 જૂન દરમિયાન આશ્રમમાં વેદાંત અભ્યાસક્રમ સત્રનું આયોજન થયું હતું, જેમાં જિજ્ઞાસુ સાધકો દ્વારા શ્રવણનો લાભ લેવામાં આવ્યો હતો. સત્ર દરમિયાન માંડુક્ય ઉપનિષદ, ઉપદેશ સાહસ્રી અને કઠોપનિષદ વિષય ઉપર વિચારણા કરવામાં આવી હતી. સત્રમાં ભગવાન શ્રી જગદીતેશ્વર મહાદેવની પૂજા, મંત્રોચ્ચાર, ધ્યાન, પારાયણ તેમજ સાયં આરતી, પ્રાર્થના અને પ્રશ્નોત્તરી જેવી અન્ય વિવિધ સાધકોપયોગી સાધનાઓનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. સત્ર દરમિયાન વેદાંતના ગહન અધ્યયનની સાથે હળવાશની પળોમાં ઉત્સાહવર્ધક અને મનને પ્રફુલ્લિત કરે તેવી રમતો રમવામાં આવી હતી. સૌ સાધકોએ રમત દરમિયાન બાળ સહજ આનંદ કર્યો હતો. વેદાંત પ્રકરણ ગ્રંથ સત્ર 16 તારીખ 27 જૂનથી 1 જુલાઈ દરમિયાન પ્રકરણ ગ્રંથ સત્ર 16નું આયોજન કરવામાં આવ્યું હતું. આ સત્રમાં પરમ પૂજ્ય સ્વામીનીજી દ્વારા શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 3માંથી ઉદ્ધૃત શ્લોકો પર વિવેચન કરવામાં આવ્યું હતું. તેમજ બ્રહ્મચારિણી વિરજા ચૈતન્ય દ્વારા ઉપદેશ સાર તથા બ્રહ્મચારિણી અમેયા ચૈતન્ય દ્વારા વિવેક ચૂડામણી પ્રકરણ ગ્રંથનો અભ્યાસ કરાવવામાં આવ્યો હતો. પ્રાતઃકાળે ભગવાન શ્રી જગદીતેશ્વર મહાદેવની પૂજા, મંત્રોચ્ચાર, ધ્યાન, પારાયણ તેમજ સાયં આરતી, પ્રાર્થના અને પ્રશ્નોત્તરી જેવી અન્ય વિવિધ સાધકોપયોગી સાધનાઓનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. સત્રમાં મુંબઈ તેમજ ગુજરાતના વિવિધ શહેરમાંથી આવેલા સાધકોએ આનંદપૂર્વક લાભ લીધો હતો. ઉદ્ધવ ગીતા અધ્યયન વર્ગ બોરીવલી તારીખ
4 જૂન શનિવાર તથા 5 જૂન રવિવારના રોજ લાંબા અંતરાલ પછી બોરીવલ્લીમાં અયપ્પા હોલ ખાતે નિયમિત ચાલતા અધ્યયન વર્ગનો પુનઃ પ્રારંભ કરવામાં આવ્યો. પ્રાતઃ 7:15 થી 8:30 દરમિયાન યોજાતા આ વર્ગમાં પરમ પૂજ્ય સ્વામીની શ્રદ્ધાનંદ સરસ્વતી દ્વારા શ્રીમદ ભાગવત મહાપુરાણના એકાદશ સ્કંધમાં આવેલી ઉદ્ધવ ગીતાને આધારે સાધકોને જીવનોપયોગી માર્ગદર્શન પ્રદાન કરવામાં આવે છે. સાથે વૈદિક મંત્રોચ્ચાર પણ શીખવવામાં આવે છે. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યયન વર્ગ કાંદિવલી ઘાટકોપર. પરમ પ્રમાણ દર્શન દ્વારા પરમ પૂજ્ય સ્વામી નિજાનંદ સરસ્વતીના શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યયન વર્ગોનો લાંબા અંતરાલ પછી ફરીથી આરંભ કરવામાં આવ્યો છે, જેનું આયોજન કાંદિવલી એજ્યુકેશન સોસાયટીના મગનમલ પંચોલિયા હોલ ખાતે રવિવાર તારીખ 19 જૂન 2022 તેમજ ઘાટકોપર બ્રાહ્મણ સમાજના હોલમાં 20 જૂન સોમવારના રોજ કરવામાં આવ્યું હતું. શ્રીમદ ભગવદ્ ગીતાના અધ્યાય 6 ધ્યાન યોગનું ક્રમિક અધ્યયન આ વર્ગમાં કરાવવામાં આવે છે. પરમ પૂજ્ય સ્વામીજી પોતાની આગવી શૈલીમાં સાધકોને સરળતાથી સમજાય અને અધ્યયન કરવામાં રસ પડે એવી રીતે શાસ્ત્રની સમજ પ્રદાન કરે છે. આ જ્ઞાન ગંગાનો લાભ મુંબઈના વિવિધ વિસ્તારમાં રહેતા સાધક ભાઈ બહેનો તેમજ યુવાનો લઈ રહ્યા છે. મલાડ વિદ્યાર્થી અધ્યયન વર્ગના વિદ્યાર્થીઓ દ્વારા વર્ગના પ્રારંભે મહામૃત્યુંજય સ્તોત્રનું ગાન કરવામાં આવ્યું હતું. હવે પછીના વર્ગ તારીખ 24 જુલાઈ 2022 રવિવારના રોજ કાંદિવલી ખાતે તેમજ 25 જુલાઈ 2022 સોમવારે ઘાટકોપરમાં રહેશે. પઠન કરતા હિરલ હિંડોચા. હરિઓમ. જેઓ પરમામૃતમની ઈ કોપીના સભ્યો છે તેમને હવે પરમામૃતમની ઓડિયો બુકનો વિશેષ લાભ થશે, જેમાં પરમામૃતમના લેખને સાંભળી શકાશે. આશા છે કે અમારો આ નમ્ર પ્રયાસ આપ સૌને લાભપ્રદ નીવડે. હરિઓમ. Hariom. Those subscribers who have chosen to receive an e-copy of the Paramamrutam will now get an additional benefit of listening to the pages of Paramamrutam while scrolling through them. We sincerely hope that our humble effort shall benefit you all. Hariom.